આ પૃથ્વીને જ્યારે બ્રાહ્મણોને દાનમાં આપી, પણ વિના મહેનતે કોઈ પણ વસ્તુ મળે એનું જતન ન થાય. મહેનતનું આ પરસેવાનું છે, આ મારી વાડી છે, મારો ઘર છે. એટલે વિના મહેનતે આ બ્રાહ્મણોને દાનમાં પૃથ્વી આપી. પૃથ્વી એટલે કે પૃથ્વીનું રાજ આપ્યું, પણ વિના મહેનતે મળે એટલે એનું જતન ન થયું. આ ધરતીમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવ આગળ જઈ દંડવત પ્રણામ કરી અને ભગવતી માતાજી પૃથ્વી માં છે એ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવ આગળ જઈને કીધું કે હે પ્રભુ, હે પરમાત્મા, દીન દયાળુ પરમ કૃપાળુ, તમે અખિલ બ્રહ્માંડના નાથ છો. તમે કીડીને કણ આપો, હાથીને મણ આપો, ડેટકાને ગારો, વસને હાથો, મોતીનો ચારો હે ઈશ્વર આપો છો. દાંત દીધા એને ચાવણું આપો છો. તમે ભૂખ્યા જગાડો છો, તમે ભૂખ્યા કોઈને ખવડાવતા નથી. તો હે પ્રભુ, હે પરમાત્મા, આજ હું તમારી આગળ એક મારી વેદના કહેવા આવી છું. આ મા ધરતી માગે ત્યારે પરમાત્મા આગળ વેદના જે ઠલવે છે કે હું નદીનો, નાળોનો, પહાડનો, પર્વતનો બધો પાર સહન કરી શકું. હું ધરતી માં છું. નદીનો, નાળોનો, પર્વતનો, ઇમારતનો બધો ભાર મારથી સહન થાય છે, પણ હવે પાપ રૂપી ભાર સહન નથી થતો. ગૌ હત્યા થાય છે, બ્રહ્મ હત્યા થાય છે, સ્ત્રી હત્યા થાય છે, આવી બધી હત્યાઓ થાય છે. હું પૃથ્વી જો મારી ઉપર લોહી રેડાય છે ગાયોના. ગાય મારતી હોય ને તોય માં જ કહેવાય. એમાં 33 કરોડ દેવતાનો વાસ છે. 33 કરોડ દેવતાનો વાસ હોય. હા બોલ. ત્યારે બોલ. પરમાત્મા પાપનો ભાર ઉતારવા માટે આ પૃથ્વી ઉપરથી 4 ક્ષત્રિય ઉત્પન્ન કરે છે. 5 મિનિટ કમ. 4 ક્ષત્રિય એટલે કે 4 જવના દાણા આબુ પર્વતની ઉપર યજ્ઞ કુંડ રચાયો છે. 4 જવના દાણા લઈ યજ્ઞ કુંડમાં પધરાવે છે. પહેલો જવનો દાણો લઈ યજ્ઞ પ્રગટ કરી અને ઈ કુંડમાં એમ કહેવાય કે આમ પધરાવ્યો, પાણીની આંધળી હાથમાં લઈને આમ છાટી. એ જે વીર પુરુષ બહાર નીકળ્યા, હથિયાર પટિયાર ધારણ કરેલા, કડિયા કટારું છે, તલવારું ભાલા ફરસી, 5 હાથની કાયા છે, કેરીની ફાટિયા જેવી એમ કહેવાય કે મોટી મોટી આંખો છે. બહાર નીકળતા નીકળતા 3 દેવ ઊભા છે. 3 દેવને નમસ્કાર કરી અને કીધું કે હે પ્રભુ, હે પરમાત્મા, ઠંડા મગજે, શાંત સ્વભાવે, હે પ્રભુ, હે ભગવાન, હે પરમાત્મા, તમે મને શા માટે ઉત્પન્ન કર્યો? ભગવાનને થયું આ તો શાંત સ્વભાવના છે. આ પૃથ્વી ઉપર ગાયોના લોહી રેડાય છે, પાપ કર્મો થાય છે, એ રાક્ષસનો વધ કરવા માટે ઉત્પન્ન કરવાના છે, પણ આ શાંત સ્વભાવના છે. આનાથી થાય નહીં. બાંધણ કરીએ તો આમ શાંતિવાળા માણસોથી ન થાય, શાંત સ્વભાવથી ન થાય. પરમાત્મા જેને એમ કહેવાય કે જેને ઉત્પન્ન કર્યા છે એટલે વરદાન આપવું પડે, આશીર્વાદ આપવા પડે કે તમે આ પૃથ્વી ઉપર જઈ દહીં દૂધ ખાઓ, અમીના ઓટકાર લઈ વસ્તીનું રક્ષણ કરો, ભક્ષણ ના કરતા. તમે આ પૃથ્વી ઉપર ભટિયાર તરીકે પ્રસિદ્ધ થાઓ. પહેલા ભટિયાર ક્ષત્રિય, બીજા જવનો દાણો નાખી એમ પણ પાણીની અંજળી છાટી. ઈ વીર પુરુષે બહાર નીકળ્યા, ઈ પણ હથિયાર સાથે બહાર નીકળી. 5 હાથની એમની કાયા હતી, કાનમાં કુંડળ પહેરેલા, સોના વર્ણો જેનો વાન. બહાર નીકળીને એમણે શાંત સ્વભાવથી ભગવાનને કીધું પ્રભુ, આદેશ આપો, મને શા માટે ઉત્પન્ન કર્યો? ત્યાં પણ ભગવાન નારાજ થાય. તમે આ પૃથ્વી ઉપર દહીં દૂધ ખાય, અમીના ઓટકાર લ્યો, વસ્તીનું રક્ષણ કરો, ભક્ષણ ન કરતા જાઓ. આ પૃથ્વી ઉપર તમે સોલંકી તરીકે પ્રસિદ્ધ થાવ. કાનમાં કુંડળ પહેરેલા છે, સોના વર્ણનો વાન છે.
એટલે કહેવાય અને એટલે બાળકના મૂકે અને એમની સરસ્વતી એમ કહેવાય કે સુરવીરતાને લાડ નો લડાવે તો બાળક નો કહેવાય. સોલંકી સોના ચણા કુંડળ ઝળકે કાન રમતો દીઠો રાન વામન રૂપે વાછરા મવાનો મેલિકાર હમસને હાલે ઘણો ગોતરની ગાય વાળી તમે વાછરા. તમારા કુળની અંદર કોઈ એવો વીર પુરુષ વાછરા નામે પ્રસિદ્ધ થાય અને ગૌ પ્રેમી થાય અને સોલંકી પરિવારનું નામ રાખશે. આવા આશીર્વાદ દઈ ત્રીજો જવનો દાણો એમ કહેવાય કે એમ પધરાવે એમને પાણીની સાથે ઈ વીર પુરુષ જે બહાર નીકળે. બહાર નીકળતા નીકળતા જમણા પગની અંદર પોતે ચીર પહેરેલું છે. એ ચીર એટલે ધોતિયું પહેરેલું છે. જમણા પગમાં ના અંગૂઠામાં ધોતિયાનું ચીર એટલે કે ભરાણું અને પડી જવાનું. અહીંયા 3 દેવસ્થાનો ઊભા છે. 3 દેવ ઊભા ને એમના ચરણોમાં એમ કહેવાય કે વંદન થઈ ગયા, પડી ગયા એટલે સીધા દંડવત પ્રણામ. અરે અરે એમને પણ ભગવાને આશીર્વાદ આપ્યા કે તમે આ પૃથ્વી ઉપર દઈ દૂધ ખાઈને અમીના ઓટકાર લે, તમારથી કામ થાય નહીં. તમે આ પૃથ્વી ઉપર ચૌહાણ તરીકે પ્રસિદ્ધ થાવ. તમારા કુળની અંદર કોઈ એવા યોદ્ધા થાય પૃથ્વીરાજ જેવા કે નામ રહનતા નાણા નહીં રહે, કીર્તિનો કોટ પાડ્યો નહીં પડે. બારોટ અને પૃથ્વીરાજને બહુ સરસ મજાની મિત્રતા હતી ખરેખર. પણ જ્યારે એમને ટૂંકમાં વાત કરું કે આને રજૂ કર્યા છે તો મારે એનું વર્ણન ટૂંકમાં આપું કે જ્યારે પૃથ્વી ઉપર તમે ચૌહાણ તરીકે પ્રસિદ્ધ થાવ, જ્યારે હિન્દુ મુસલમાનના યુદ્ધ પહેલાથી હાલ્યા આવે, અસંખ્ય વખત દિલ્હીનો બાદશાહ પૃથ્વીરાજની કેદમાં આવી જાય પણ હિન્દુના આત્મામાં દયા હોય એટલે અસંખ્ય વખત છોડી દીધા. એક જ વખત એમ કહેવાય કે પૃથ્વીરાજ છે એ બાદશાહની કેદમાં જ્યારે આવ્યા ત્યારે એને છોડ્યા નહીં. અને ત્યારે પૃથ્વીરાજે કીધું કે બાદશાહ, મેં તો તને અસંખ્ય વખત જાતો કર્યો, તું મને એકવાર જાતો કરીને તો જો મારી મર્દાનગી કેવી છે. ત્યારે બાદશાહ બહુ સરસ જવાબ આપે કે તમે હિન્દુ ને અમે મામદા, અમે લોહી ભાળીને અમને તાન ચડે અને તમારા હૃદયમાં દયા હોય હિન્દુના, અમારા હૃદયમાં દયા ન હોય એટલે અમારી કેદમાં જે આવે એ છૂટે નહીં કોઈ દી. ત્યારે એના બાળક મળવા ગયા હતા અને ટૂંકમાં વાત કરું, મળવા ગયા મિત્રતાની વાત છે, બારોટ યજમાનની વાત છે. ત્યારે એકબીજાના તાવ સિવાય ગયા હતા આંખોના. હામાં તીર માર્યા અને સજા આવી વગર રજાએ બારોટ મળવા ગયા એટલે કે હામાં તીર કામ ચાલાય એકબીજાને વેધી નાખવાના. આપણે મકાન કે ઢાળીઓ કે ગમે ચણવું હોય ત્યાં બાર આંખ મૂકવાની હોય તો વિશ્વકર્માના કડિયાને મા ભગવતી સુખી રાખે, પણ ખરેખર 10 વખત માપ લે ને તોય બાર આંખ ફલ્લી કારક રહી જાય. એમ આના શબ્દની મારામારી શબ્દથી એ કે ભાઈ પૃથ્વીરાજ કે ભાઈ એકબીજા આવે હા મામા તીર કામતાથી વિધાઈ જાય 100%ની વાત છે. પણ મારા દવાંધી એટલે મારા બારોટજી છે અને એના મુખેથી મારે એક દુઓ સાંભળવો છે, એક છંદ સાંભળવો છે. ત્યારે બારોટજી સમજી ગયા હતા કે ભાઈ આ શું કહેવા માંગ્યા. આવી મર્દાનગી, આવી બુદ્ધિ, આવી ચતુરાઈ. ત્યારે બાદશાહે એમ કીધું કાંઈ વાંધો નહીં, સંભળાવી ગયો. ત્યારે બારોટની ભાષામાં હું તો અત્યારે જે ભાષા કહું આપણે ગુજરાતી કે 4 માસ 24 ગજ અંગુષ્ઠ પ્રમાણ તાપર બસે સુલતાન મત ચૂકે ચૌહાણ. 4 માસ છે, 24 ગજ છે, અંગુષ્ઠ પ્રમાણ છે. પૃથ્વીરાજને કહે છે માપ આપે. બાદશાહ બેઠો છે 4 માસ 24 ગજ અંગુષ્ઠ પ્રમાણ 8 આંગળ ન્યા સુલતાન બિરાજમાન છે. એટલે એટલું તીર આમ ઊંચું કર્યું અને એટલી દોરી ક્યાં છે માપ પ્રમાણે. એટલે તેથી ઈ બાદશાહ ત્યાંથી સિંહાસન ઉપરથી હેઠો પછાડ્યો હતો. ઈ ભારતના શબ્દમાં તાકાત, ઈ આપણા પૃથ્વીરાજમાં તાકાત. માટે આ 4 ક્ષત્રિયો
ઉત્પન્ન ક્રિયામાં ચોથા ક્ષત્રિય બાકી છે મારો બાપ. 3 ક્ષત્રિય હાવ શાંત સ્વભાવના. હવે ચોથો દાણો જવનો લઈ યજ્ઞ કુંડમાં પધરાવે અને પાણીની જેમ અંજળી છાટી અને ઈ વીર પુરુષે બહાર નીકળી અને પર નામના રાક્ષસનો વધ કર્યો. એટલે કહેવાય કે પરમારોને પાદરે માથે માંડવ રાય ગઢમૂળી ગરજો જીત્યો કાય જગદે રાય સાચા જીએ સિંહ સરખો કેસર ઝાલ્યો કાન. હે પારકરા પરમાર મને હાવજનું દાન ભાગી ગયું મારો બાપ. હવે રમતું મૂકી દે રાણ. આવા એમાંથી મારા ડાભી પરિવાર બધા આપણે મકવાણા કયો, વેગડ કયો, જાંબુસા કયો, ઝાલા કયો, ખસિયા, લાઠિયા, બાટિયા, કંટારિયા, મકવાણા, વેગડ બધા આવી ગયા. સોલંકી હોય કે ડાભી હોય બધાય આપણે ક્ષત્રિયમાંથી વટાળતો છે. કે મેં આગળ વાત કરી પરશુરામે 21 વખત ક્ષત્રિય નક્ષત્રી કરી 100% છે. પણ બધાને પૂછવામાં આવ્યું હતું કેવા છો ક્ષત્રિય કે એટલે પરશુરામ વધ કરી નાખે જીવ બચી જાય માટે. કોઈનો જીવ જો બચતો હોય તો ખોટું બોલવામાં પાપ નથી. અત્યારે તો આધુનિક દુનિયા છે, મોબાઈલ યુગ, કોમ્પ્યુટર યુગ, વેઠ આવતી હોય તો બોલવું પડે એમાંય ના ને. પણ પહેલા જીવ બચી જાય તો ખોટું બોલાતું. એટલે પૂછવામાં આવે કેવા છો તો કે અમે ખાંટ રાજપૂત. મારો ચોપડો આ તમામ શાખા બધી આપણી તળપદી શાખા જે છે એમને કોળી અમે નથી કહેતા. મારો ચોપડો કોળી કહેતો નથી. કેવા છો તો કે ખાંટ રાજપૂત છે. પણ અટક સાચી કીધી. મકવાણા કીધી, વેગડ કીધી, ડાભી કીધી, સોલંકી કીધી, પરમાર કીધી. અટક જે ક્ષત્રિયમાં હતી એ સાચી કીધી. એટલે ક્ષત્રિયમાં અટક આપણી હોય, એમાંય ડાભી હોય, એમાંય વેગડ છે, મકવાણા છે, બધી અટકો એમાંય છે. ક્ષત્રિય મટીને ખાંટ રાજપૂત મારો બાપ તમે બધા ત્યાં છો. તેથી લખા કરશન નામના બારોટ સાથે જમતા બેઠતા ઉઠતા આનંદ કરતા. ત્યારે તમારા વડવાએ બધાએ કીધું કે ભાઈ તમે અમારી યારે આનંદ કરો છો એ 100% છે, પણ તમે હવે મહેનતનું કામ કરી શકો છો નહીં. કારણ કે અમારો પહેલેથી જ વંશ વારસો આમનો માર્યો આવે. અમારો હાથ આમ રહી ગયો, તમારો આમ છે. પણ અમે માગણિયા છીએ પણ યજમાનના આડેધડ નહીં. એટલે અટક સાચી કીધી. એટલે તળ બધું કરવાથી તળપદા કહેવાનું, પણ મૂળ ખાંટ રાજપૂત તમે બધા છો. અમારા દીકરા દીકરીના સંબંધ જોવા જાય અને ન્યા પૂછવામાં આવે અમારો અંત ન આવે તમે કેવા તો અટક કેવી એમ તે કે ફલાણી. તે કે કોના બારોટ? ક્યાં બારોટ? તે વૈવંશ તે કોના બારોટ? જો અમે એમ કહી કે કોળીના તો ત્યાંથી પાછું વળવાનું. એમ કે ભાઈ મોટા ભાઈ આવે, બા સાહેબ આવશે, પૂછીને પછી તમને ફોન કરશું. એટલે ત્યાંથી બંધ છે કહેવાનું. પણ ખાંટ રાજપૂત છો અને કહેવામાં કાંઈ વાંધો નથી. અને તમે ખોટું બોલ્યા એમાંય વાંધો નથી. તમે મને અહીંથી કહો તળાજા ઉપર થઈને જાઓ અને જો તળાજા તમે પહોંચશો ત્યાં કે બારોટ છો તો તમને મારી નાખશે. તો અહીંથી આમ ગમે ત્યાંથી હાલવું હોય તો 100%. પણ કદાચ તમારું માનો નહીં અને ત્યાંથી જ હાલવું તો મારે કહેવું જો બ્રાહ્મણનો દીકરો છો. જીવ બચી જાય. એટલે જીવ બચે તો ખોટું બોલવામાં પાપ તમે કોઈ કર્યું નથી ને અમે કર્યું નથી. એટલે તમારા વડવાએ મારું કહેવાનો મતલબ અમને પાછા ભેગા જમાડ્યા અને હક બાંધી દીધા. તમે 12 મહિને આવશો તો અમે જે પોક્ષી શીખ પાક આપશું. મણિરામ રાજુભાઈ બરાબર ને? 12 મહિને આવશો તો શીખ પાક આપશું. અમારા રાજુભાઈ દુકાનવાળા અહીં બેઠા, એનું પાન ન ખાવ ક્યાંયથી દુકાન આવે મને જવાનું મન ન થાય. કા રાજુભાઈ મોજ હોય, બહુ મસ્ત સરસ ભાવ છે ભગવાન. ભાવ એ કે ઓળો ગામડે બનાવી એમાં બહુ ભાવ મીઠો થાય, પણ તારો બાપ એમાં ભાવ ભળેલો હોય. હે ગામડે ઓળો બનાવે માવડી દીકરી એમાં ભાવથી બનાવે. આવા પાન તો ભાવનગરમાં હારા ગલ્લા છે, પણ ભાવ ભળી જાય. પાછું આમાં તકલીફ રાજુભાઈ આપણે એમ થાય કે મારા બધા જાણીતા છે એના નામ લઈએ અને બોલીએ
તો કોકને આમ થાય કે બાવળ તો એનું જ નામ લીધા કરે. એટલે પણ તમે બધા મારા જ છો મારો બાપ. હે